પછી રાત્રે પાછો આવ્યો હોય એટલે કુંડી માંથી પાણી પીને પાછો નેર ની સડી જાય અથવા તરત કુંડી આવે. સોમનાથ જિલ્લામાં દીપડાઓએ હાહાકાર મચાવ્યો છે, ક્યાંક માનવ ઉપર હુમલો કરી રહ્યા છે તો ક્યાંક પશુઓનું મારણ કરી રહ્યા છે, પરંતુ ખેડૂતો માટે મોટી મુશ્કેલી સર્જાઈ છે. આ છે દ્રશ્યો જ્યાં આ દીપડાને કેપ્ચર કરવા માટે અહીંયા પર એક પાંજરું રાખવામાં આવ્યું છે. ગઈકાલે આ દીપડો જોવા મળ્યો હતો, જેને પકડી પાડવા માટે આ પાંજરું રાખવામાં આવ્યું છે. અને આ પાંજરાની અંદર સામાન્ય રીતે બકરા જોવા મળતા હોય છે, પરંતુ અહીંયા પર આ મુરગાનો શિકાર રાખવામાં આવ્યો છે આ દીપડાને પકડી પાડવા માટે. અહીંયાથી થોડા દિવસ પહેલાં બે દીપડાને કેપ્ચર કરવામાં આવ્યા છે. ગઈકાલે ઘાટવડથી એક મહિલા ઉપર હુમલો કરનાર દીપડો પાંજરે પુરાયો છે. એ સિવાય એક મહિના પહેલાં અહીંયા મહિલાને ઘાટવડ ગામે ફાડી ખાધી હતી, તે દીપડો એક મહિના પહેલાં પકડાયો છે. પરંતુ અત્યારની વાત કરીએ તો નગડલા, ઘાટવડ, સાંઢળીધાર અને અરીઠિયા સહિતના જે ગામો છે આખા આ ગીર પંથકના ગામોની અંદર દીપડાઓની દહેશત છે અને વન વિભાગે આ તમામ ગામોમાં પાંજરા મૂક્યા છે. જો કે દીપડાઓ એક તરફ પકડાય છે તો બીજી તરફ મોટી સંખ્યામાં દીપડાઓ અન્ય ગામોમાં પણ રહેઠાણ કરી રહ્યા છે. મુશ્કેલી એ છે કે અહીંયા કહેવું એ મુશ્કેલ છે કે ગીર સોમનાથ જિલ્લાના ક્યાં ગામ એવા હશે જ્યાં દીપડો નહીં હોય. આ વિસ્તારના તમામ ખેડૂતો છે તે દીપડાના નામથી અત્યારે ફફડી રહ્યા છે, જેને લઈને ખેડૂતો માંગ કરી રહ્યા છે કે આ દીપડાનું કંઈક નિરાકરણ વન વિભાગ દ્વારા કરવામાં આવે. હું તો ગામમાં ગઈ હતી, વાડમાંથી છકડો ખાઈ ને ત્યાં મથો નીકળ્યો, પછી ડાકે ફોન કર્યો બાપુ, પાંજરું મૂકી ગયા બાપુ. ઓલખા કરે છે ગીર સોમનાથ જિલ્લો જ્યાંના ગ્રામ્યવાળી વિસ્તારો દીપડાઓનું ઘર મનાઈ રહ્યા છે. આમ તો ગુજરાત વન વિભાગની કુલ ચાર રેન્જમાં વહેંચાયેલું છે ગીરમાં, જેમાં બે રેન્જ પૂર્વ અને પશ્ચિમ બૃહદ ગીરનું જંગલ છે. 1412 ચોરસ કિલોમીટરમાં ફેલાયેલા આ જંગલમાં સિંહ, દીપડા સહિતના અનેક હિંસક પ્રાણીઓ વસવાટ કરે છે, પરંતુ જૂનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી જિલ્લાના રેવન્યુ વિસ્તારોમાં પણ પ્રાણીઓએ રહેઠાણ બનાવી ચૂક્યા છે. ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા, કોડીનાર, તલાલા જંગલની આસપાસ આવેલા નગરલા, ઘાટવડ, સાંઢળીધાર, અરીઠિયા સહિતના ગામોમાં દીપડાઓએ હાહાકાર મચાવ્યો છે, જેને લઈને અહીંયા અલગ અલગ જગ્યાઓ પર પાંજરાઓ રાખવામાં આવ્યા છે. કોડીનાર તાલુકાના ઘાટવડની નજીક આવેલું નગરલા ગામ, જ્યાં ગત વર્ષ 17 દિવસમાં 9 દીપડાઓ પાંજરે એક જ જગ્યાએથી પૂરવામાં આવ્યા હતા, તો આ વર્ષે છેલ્લા 15 દિવસમાં 2 દીપડાઓને પૂરવામાં આવ્યા છે. જો કે હજુ પણ વધુ અહીંયા પર દીપડાઓ વસવાટ કરી રહ્યા છે, જેને લઈને વન વિભાગ દ્વારા પાંજરા મૂકવામાં આવ્યા છે. સામાન્ય રીતે પાંજરાઓની અંદર દીપડાઓને લલચાવવા માટે બકરાનો ઉપયોગ થતો હતો, પરંતુ હવે કુકડાઓ પણ જોવા મળી રહ્યા છે આ પાંજરાની અંદર. બરાબર માણા ને ઓલું બીક જ લાગે, બાર માં પછી કોઈ નહીં હરતું ને. અહીંયા એક જ વાડીએ થી પોર જ્યાં વર્ષે 9 પકડ્યા, હમણાં 2 પકડ્યા, એમાં એક દીપડો તો એવો બધો ફાટલ હતો કે એની કોઈ સીમા નહીં એવો ફાટી ગયો હતો. અત્યારે પાંજરા મૂક્યા છે. હા, અત્યારે પાંજરું મૂક્યું છે કાલનું. આ વિસ્તારની અંદર કેટલા દીપડા? આ દીપડા વિસ્તારની અંદર જ્યાં જાવ ત્યાં દીપડા જ છે. બરાબર, અહીંયા હાથક હજી છે. દીપડાનું પરિમાણ બહુ વધી ગયું. બાબુભાઈ હું કહેતા હતા, દીપડો કાલ વાડમાંથી નીકળીને પછી રાત્રે પાછો આવ્યો હોય એટલે કુંડીમાંથી પાણી પીને પાછો નેરની અંદર
આગળ બતાવો. હા હાલો. અરે કૌરવ, અમારે તો પૂરી કૌરવ ની સાહેબ છે, આવ તમે જવા જોઈએ ને કૌરામણે, એટલે અમારે તરાશે એમ થઈ જાય કે આ વાવેતર જ ન કરીએ એવું લાગે. બસ જશુભાઈ જતી ત્રાસ છે દુનિયાનો, અમે નો છોકરા ની સાવ શેતી થી સાવ રાખી એક જ જગ્યાએ થી નવ પકડ્યા તો. હા એ હમણાં બે અઠવાડિયા હા હતર દી માં નવ વર્ષમાં નવ દીપડા પકડ્યા હતા ગયા વર્ષે, તો એને આગલે વર્ષે પાંચ પકડ્યા, આ વર્ષમાં બે પકડ્યા, હમણાં હમણાં આરદીમાં બે, હજી અત્યારે છ થી સાત દીપડા છે, તો એને માટે કાંઈ પણ સુવિધા જંગલ ખાતું કે કાંઈ પણ કરે કરતું કરતું નથી. હવે પણ બે દી પાંજરું લઈ ગયા, ત્રીજે દી મૂકવા આવ્યા કીધું તો. હા આ કઈ કેટલા દિવસ થી અહીંયા પાંજરું છે? પાંજરું કાલ મૂકી ગયા. એ પેલા મૂકી ગયા હતા, એક અઠવાડિયું સુધી રહ્યો હતો, બે આવ્યા. પાછો બે દી નો ગાળો હતો, કાલ ઢોંઢાજી નો દીપડો ફરતો હતો, કવડાવતો હતો, તો મેં ફોન કર્યો સાગર બાબુ ને, તો કે તમે સાહેબ ની યારે વાત કરો, હવે સાહેબ ને ક્યાં મળવા જાવ હું રજાડતા હોય તો અહીંયા. અચ્છા, એ જાનવરો બનવરો ઉપર હુમલો કરે તમારા ઢોર ઉપર કે માલ? ઢોર ઉપર એમનો કઈક અમે ન હોય તો હુમલો કરે, પણ અમે કંટ્રોલ થી માણસ ને સાવ શેતી રાખી.